स्टूडेंट्स केम छो। लास्ट टाइम आपने लेक्चर में लक्षणों जोया था भागीदारी तो अब आपने नोट कर जब स्टार्ट भी मुझे क्या आपने वर्क करे भागीदारी जो ही है आपने अगर नोना एक अच्छी पेड़ी जो है या बार बार ना कितना काम आपने भागीदारी जो आनी चाहिए भागीदारी आपने अगर कंटिन्यू करी तो अजीत आपने भागीदारी के प्रोग्राम को समझ जैसी है आज आपने थोड़ा वधर आकर बती भागीदार एकदार एक करता भागीदार हो बधानी संमति कारण के हवे मालिकी बधाई थी जेटला पण भागीदारो छे बधा ज पेढ़ी ना मालिक थे धंधा ना मालिक थे हवे जे पण निर्णय लेवाना हो बधा ए मळीने लेवाना हो तो बधा मळीने निर्णय लीधो बधा एक बीजा ने समझूती राखे पण आ समझूती छे ई क्यारेक लेखिक अने क्यारेक मौखिक मौखिक राखे तो बीजो कई वांधो नहीं पण जो भविष्य में जो मन मेळा तूटे जे पण एमनो सारो एवो घड़तु होय ई पीखेराय तो एवा समये जे मौखिक छे ए थोड़ो कष्टदायक बने एटला माटे लेखित करार छे करार करे पण केवा तो के लेखित मां करे के वधारे हितावह छे बराबर એટલે જે લેખિત માં કરાર થાય એને શું કહેવાય ભાગીદારી કરાર અથવા તો ખત પત્ર કહેવાય પણ જો જો જે લેખિત માં હોય એને જ ખત પત્ર કે કરાર નામ કહેવાય ઠીક છે મૌખિક માં કઈ રહી હોય એ સમજૂતી અને કરારો જ રહી બરાબર એ લખાતા નથી એટલે નામું લખાય એટલે ચાલો તો સમજીએ આગળ હવે જે ભાગીદારી કરાર નામો તૈયાર થાય તો એમાં કેવી કેવી વિગતો છે એનો સમાવેશ કરવામાં આવે तो मूड़ी पर व्याज जो पेढ़ी मांगे तो आप सके
बाकी भागीदारी जोवाई जो 1932 ना आधार में एना विषय कोई नोंद आपेली नहीं, कोई जोवाई आपेली नहीं। भागीदारी उभी कई हो
तो ई बधी माहिती छे ई क्या लखवामां आवे छे भागीदारीना વિસર્જનના પોઈન્ટ તો આટલી બાબતો છે જે મુખ્યત્વે દર્શાવવામાં આવે છે આ સિવાય જો પીઢી અને ભાગીદારો બધા મળી જો કંઈ નક્કી કરે દરેક ભાગીદાર સહમત થાય અને બીજા કોઈ હજી વધારે સુધારો વધારે કરવો હોય તો ઈ કરારનામામાં લખી શકે છે તો આ તો હતું ભાગીદારી કરારનામું એના પછીનો પોઈન્ટ જોઈએ તો એ છે ભારતીય કાયદા 1932 ની જો भागीदार करार पत्र बनायो करारनामो नहीं बनायो पद पत्र नहीं बने तो हवे एने कोने अनुसरवानुं रहेशे भारतीय कायदा 1932 जो तमे बुक साथे लईने बेसजो ठीक छे एमां पहेलो कायदो छे एनी मूड़ी विशे एटले के भागीदारोनी मूड़ी विशे हवे भारतीय कायदा 1932 थी जोगवाई मूड़ी विशे काई ज केतु नथी कया भागीदारे केटली मूड़ी लावी केटली ना लावी एना विशे काई बंधन छे नहीं कोई भागीदार वधारे मूड़ी लई आवशे कोई ओछी मूड़ी लई आवशे कोई मूड़ी लई आवशे अने कोई कोई वाय तो एक ज भागीदार बधी मूड़ी रोकशे तो एना उपर भागीदारी नी जे पण कायदाओ छे ई कोई जातना बंधन राखता नथी जे रीतना भागीदारो छे सहमत थाय ए ज रीतना एनी मूड़ी छे एना पछीनो बीजो पॉइंट छे मूड़ी उपर व्याज ना आपशे आपणे अहींया ज्यारे वात थती हती त्यारे ज कीधुं भागीदारो छे एमनी मूड़ी छे एमना उपर एने व्याज आपी शकातुं नथी जो ए करारनामामां लख्युं होय तो ज आपी शकाय नहींतर एमने आपी शकातुं नथी एना पछी त्रीजो पॉइंट छे भागीदारीना भागीदारोना नफा नुकसान ज्यारे अहींया नफा नुकसानीनुं वेचनीनुं प्रमाण छे जेणे आपेलुं होय तो वात अलग छे जो न आप्युं होय भागीदारीनी વેચણીનું પ્રમાણ ન આપ્યું હોય ત્યારે દરેક ભાગીદારને સરખા પ્રમાણમાં વેચવાનું આ ખાસ યાદ રાખજો આની આપણે વારંવાર જરૂર પડશે દરરોજ જ્યારે નફા નુકસાનની વેચણી જોજો યાદ રાખજો ઘણીવાર તમને દાખલામાં મૂડીનું પ્રમાણ નફા નુકસાનનું પ્રમાણ આપે આપણે કયું જોવાનું છે નફા નુકસાનની વેચણી નફા નુકસાનની વેચણીનું પ્રમાણ છે એ જો ન આપેલું હોય તો દરેક ભાગીદારને કેવો નફો મળે સરખો મળે બરાબર બધાને સરખા પ્રમાણમાં મળે એના પછી જે ઉપાડ પરમ જો આપણે અહીંયા કરારનામામાં ઉપાડ અને ઉપાડ પરનું વ્યાજ દર્શાવેલું કે ઉપાડ પર કેટલું વ્યાજ આપવું જોઈએ દર્શાવેલું હોય તો કોઈ ટેન્શન નથી પણ જો ઉપાડ પર વ્યાજ દર્શાવેલું ના હોય તો ભાગીદારી કરારનામ સોરી કાયદાના 1932 ના જે કાયદા છે એની જોગવાઈ શું કહે છે કે જે મૂડી ઉપર વ્યાજ નથી અપાતું એમ ઉપાડ ઉપર પણ વ્યાજ અપાય નહીં भागीदारो ने बोनस कमीशन मेहता पगार चुकवत नहीं आधार भारतीय कायदा 1932 भागीदारी बराबर जो आमा उल्लेख हो तो आपी सकते नहींतर आपी सकता तो एना पछी लोन पर जे पण आपणे ए वात कही हती के भागीदारे पेढ़ी ने लोन आपेली भागीदार छे ई पेढ़ी ने लोन आपे छे तो एवा समये पेढ़ी ए ने केटलू व्याज चुकवू पड़े 6% चुकवू पड़े अने जो कई पण ना आपेलू होय तो लाइक ई लोकोए अहींया न लखेलू केमा करारनामा तो केटलू आपवानुं रहेशे 6% जो आपेलू होय तो पहेला कोने अनुसरवानुं करारनामा पहेला कोने अनुसरवानुं करारनामा जो आ नथी तो एना बदले पछी कोने अनुसरवानुं भारतीय कायदा 1932 जो करारनामुं आपेलू होय छे तो पहेला उपयोग कोनो थशे करारनामानो ज थशे हवे छेलो पॉइंट छे एमां एवुं क्या आवे छे ભારતીય કાયદા 1932 નો કાયદો એવું કહે છે કે કોઈ કોઈ વાર એવું થાય કે ખર્ચ છે એ કોનો છે તો કે પેઢીનો
कर्ज कोनो छे पेढ़ी नो चुकवे छे कोण भागीदार चुकवे कोण चुकवे भागीदार चुकवे तो भागीदारे जे पेढ़ी वधी खर्च चुकवो छे एने पाछो લેવાનો અધિકાર છે બરાબર જે પણ કર્જ ભાગીદારે ચૂકવો છે પણ ખર્ચ કોનો છે પેઢી તો એને હવે કોની પાસેથી લેવાનો તો કે પેઢી પાસેથી પાછો લેવાનો અધિકાર છે ચલો તો અહીંયા સુધી હતા ભાગીદારીકરણનામા 1932 થી જો કર્યો જે આપણે યાદ રાખવાની છે જ્યારે જ્યારે આપણે કોઈ ઇફેક્ટ લાગતી હોય ત્યારે એનો ઉપયોગ કરવાનો થાશે એટલે નેક્સ્ટ જોઈએ ભાગીદારોના મૂડી ખાતા ભાગીદારોના મૂડી ખાતા રાખવાની અલગ અલગ પદ્ધતિ છે મુખ્ય કેલે બદલે મુખ્ય બે પદ્ધતિ છે કઈ કઈ એક સ્થિર મૂડી ખાતું અને એક અસ્થિર મૂડી ખાતું મૂડી ખાતા રાખવાની કેટલી પદ્ધતિ બે પહેલી કઈ અસ્થિર મૂડી ખાતું જેને આપણે બીજા શબ્દમાં કહીએ હંગામ જે કેવું છે અસ્થિર છે જ્યારે બીજું છે સ્થિર એટલે કે કાઈ કાઈ કી હોય કેવું હોય સ્થિર હોય બરાબર अस्थिर मूड़ी खाता पत्ती हवे अस्थिर मूड़ी खाता पत्ती ने शा माटे अस्थिर मूड़ी खाता पत्ती कहेवाय कारण के एमां एक ज खातुं राखवामां आवे कयुं तो के भागीदारना मूड़ी खाता ज्यारे સ્થિર મૂડી ખાતા છે ને એમાં બે ખાતા રાખવામાં આવે પહેલું ભાગીદારોના મૂડી ખાતા અને બીજું ભાગીદારોના ચાલુ ખાતા આપણને કેવા શા માટે હવે જો આને સ્થિર સોરી આને અસ્થિર શા માટે કહેવામાં આવે તો કે અહીંયા છે ને ભાગીદારો જેટલી મૂડી લાવ્યા હોય પાછલા વર્ષમાંથી લાવ્યા હોય બરાબર પાછલા વર્ષે જે મૂડી હોય એ જ આ વર્ષે રહેવાની છે એ સિવાય કોઈ વધારાની મૂડી લઈ આવે એ સિવાય ભાગીદારને કોઈ બોનસ છે કમિશન છે મહેનતાણું છે પગાર છે એ આપવામાં આવે બરાબર એ સિવાય ચાલુ વર્ષનો જે પણ નફો થાય આ બધી વસ્તુ છે ને એક જ ખાતામાં નોંધ જેના લીધે એની જે પણ મૂડી છે એમાં શું થયા રાખે તો કે વધારો ઘટાડો થયા એટલા માટે એને કેવી કહેવાય કે અસ્થિર મૂડી ખાતે જેમાં દર વર્ષે સ્થિર મૂડી હોતી નથી એક સરખી મૂડી હોતી નથી એટલે એને કયું કહેવાય ભાગીદારોના સ્થિર મૂડી ખાતા એટલે સોરી અસ્થિર મૂડી ખાતા જ્યારે બીજું છે સ્થિર મૂડી ખાતા અહીંયા છે મૂડી દર્શાવે છે જે પાછલા વર્ષમાંથી આ વર્ષમાં લઈ હોય અને એ સિવાય ચાલુ વર્ષે જો એ વધારાની મૂડી લાવે ને તો એ દર્શાવવામાં આવે એ સિવાય અહીંયા આ મૂડી ખાતામાં બીજી કોઈ વિગત દર્શાવવામાં આવતી નથી જ્યારે એના ચાલુ ખાતામાં આ વિગત સિવાયની બાકી બધી વિગત દર્શાવે બરાબર જેમ કે એમના પગાર છે બીજો કોઈ ખર્ચ છે કોઈ આવક છે બરાબર બોનસ મહેનતાણું બધું આવે બીજું નફા નુકસાનનું ચાલુ વર્ષનો નફો બરાબર નફો જે એનો વેચણ પાત્ર નફામાંથી જે નફાનો ભાગ મળે છે એ બરાબર એ બધું ક્યાં દર્શાવવામાં આવે છે ચાલુ ખાતા દર્શાવવામાં તો આવા સમયે શું થાય તો કે જે મૂડી છે એ કેવી રીતે સ્થિર જ રહી જે પાછલા વર્ષની હતી જ આ વર્ષે બરાબર એમાં કોઈ બીજો ઉપયોગ થતો નથી હા ચાલુ વર્ષે જો વધારાની મૂડી લાવ્યા હોય તો એમાં ફેર પડે બાકી કોઈ જાતનો ફેર પડતો નથી એટલે દર વર્ષે અહીંયા મૂડી કેવી રીતે છે એક સરખી રીતે છે એટલે આના કેવી કહેવાય કે સ્થિર મૂડી કહેવાય બરાબર તો આમ બે મુખ્ય પ્રકાર સ્થિર અને અસ્થિર જો સ્થિર હોય તો કેટલા ખાતા આવશે બે કયું કયું પેલું સ્થિર મૂડી ખાતું અને બીજું ચાલુ ખાતું જયારે અસ્થિર મૂડી ખાતામાં એક જ ખાતું આવશે કયું તો કે સ્થિર મૂડી ખાતું અહીંયા મેં જેટલું કરાયું છે એ તમારે આજે ઘરે વાંચવાનું રહેશે અને આની દરેક વિગત છે એ વાંચવાની રહેશે ઓકે તો એક કામ કરીએ આગળ હરોળનો પોઈન્ટ લઈ જ નહીં હજી એક વસ્તુ આપણે વધારાની કહેવાની કઈ રીતે યાર જે છે ઉપાડ ભાગીદારોનો ઉપાડ તો ભાગીદારોનો ઉપાડ ક્યાં આવશે તો આપણે અહીંયા બે જ ખાતા છે તો અહીંયા પત્તિ જે છે એ અસ્થિર મૂડી ખાતાની છે અસ્થિર મૂડી ખાતાની છે તો બધી વિગત ક્યાં દર્શાવવામાં આવશે ભાગીદારોના મૂડી ખાતામાં દર્શાવવામાં આવશે પણ જો અહીંયા જે ભાગીદારોની મૂડી રાખવાની પત્તિ છે એ કેવી હશે સ્થિર હશે તો બે ખાતા હશે કયા કયા તો એક તો ભાગીદારોના મૂડી ખાતા અને બીજું હશે ચાલુ ખાતા
ભાગીદારોના મૂડી ખાતામાં કઈ રીતે દર્શાવવામાં આવે છે? ફક્ત એમની કાયમી મૂડી અને એ જે વધારાની કાયમી મૂડી લઈ આવે એ સિવાય બીજી કોઈ દર્શાવવામાં આવતી નથી. તો એવા સમયે આ ઉપાડ ઉપરનું વ્યાજ ઉપાડ છે એ બધું ક્યાં લખવામાં આવશે? ચાલુ ખાતે લખવામાં આવશે. બરોબર? એટલે ઉપાડ અને ઉપાડનું વ્યાજ ક્યાં આવશે? ચાલુ ખાતા. અને જો સ્થિર મૂડ અસ્થિર મૂડી ખાતા હોય તો ક્યાં આવશે? એક જ ખાતું છે, કઈ? મૂડી ખાતું. બરાબર, ત્યાં જ આવશે. બે વચ્ચેનો ડિફરન્સ એ જોઈ લઈ. બરોબર, જે રીતે એમ આપ્યું છે એ જ રીતે તમારે આજે લખવાનું છે. બરોબર, એ આપણું હોમવર્ક રહેશે આજ. ચાલો હવે આ જોઈએ જ લઈએ કે બે વચ્ચેનો ડિફરન્સ શું છે. તો સૌથી પહેલા છે એનો અર્થ, એટલે કે સ્થિર મૂડી ખાતા અને અસ્થિર મૂડી ખાતા એનો અર્થ શું થશે? તો કે જે સ્થિર મૂડી ખાતા છે એમાં મૂડી છે એ હંમેશા કેવી દે છે? એક સરખી દે છે. કેવી દે છે? એક સરખી. કારણ કે કાયમી મૂડી હશે એ જ એમાં દર્શાવવામાં આવશે. એમાં ચેન્જ ક્યારે થશે? તો કે જયારે વધારાની મૂડી લઈ આવે છે ભાગીદાર, એ જ તફાવત આવશે. બીજી કોઈ પણ જાતની એમાં તફાવત આવશે નહીં. બરોબર, એટલે કેવી મૂડી થાય? સ્થિર મૂડી ખાતું. જયારે અસ્થિર મૂડી ખાતું છે એમાં શું થાય છે? વારંવાર એમાં વધારો ઘટાડો જોવા મળે. કારણ કે નફો આવે, બીજા કોઈ વધારા ઘટાડા આવે, તો એના લીધે શું થાય છે? તો કે ભાગીદારીનું મૂડી ખાતું છે એમાં વધારે ઓછી મૂડી તૈયાર રાખે. એટલે એ મૂડી ખાતી કેવું રહે? તો કે અસ્થિર મૂડી ખાતું રહેશે. તો આ સિવાયનો અર્થ. એના પછી છે ખાતા. તો સ્થિર મૂડી ખાતું છે અને અસ્થિર મૂડી ખાતું છે. તો સ્થિર મૂડી ખાતામાં કેટલા ખાતા આવશે? બે ખાતા આવશે. કયા કયા? પેલું એનું મૂડી ખાતું અને બીજું કયું આવશે? ચાલુ ખાતું. જયારે અસ્થિર મૂડી ખાતા છે એમાં કેટલા ખાતા આવશે? તો એક જ ખાતું આવશે. કયું? ભાગીદારીનું મૂડી ખાતું. એક જ આવશે, એ સિવાય બીજું કોઈ ખાતું આવશે નહીં. એના પછી ત્રીજું છે વ્યવહારોની નોંધ. કેવા કેવા વ્યવહારોની નોંધ ક્યાં આવશે? તો જયારે ભાગીદાર છે, ભાગીદારી પેઢી છે, અસ્થિર મૂડી ખાતા એના પતિ રાખે છે, ત્યારે દરેક વિગત ક્યાં દર્શાવવામાં આવશે? ભાગીદારોના મૂડી ખાતા. જયારે સ્થિર મૂડી ખાતાનું પતિ છે તો એવા સમયે ક્યાં દર્શાવવામાં આવશે? તો કે જે ખાલી કાયમી મૂડી છે એ ક્યાં દર્શાવશે? મૂડી ખાતામાં. બાકી બધી જ વિગત, એટલે કે ભાગીદારોના પગાર, બોનસ, મહેનતાણા, બરોબર, એ સિવાય ઉપાડ ઉપાડ ઉપરનું વ્યાજ, એ બધું ક્યાં દર્શાવાશે? ભાગીદારોના ચાલુ ખાતે દર્શાવાશે. એના પછી છે મૂડીનું વ્યાજ. મૂડી ઉપરનું વ્યાજ, મૂડી ખાતાની જ પત્તી છે તો મૂડી ઉપરનું વ્યાજ ક્યાં દર્શાવાશે? અસ્થિર મૂડી ખાતામાં છે તો એક જ ખાતું છે, કઈ? મૂડી ખાતું. તો મૂડીનું વ્યાજ એ ક્યાં દર્શાવાશે? મૂડી ખાતામાં. પણ જયારે સ્થિર મૂડી ખાતા પત્તી છે ત્યારે એવા સમયે ભાગીદારીનું મૂડીનું વ્યાજ ક્યાં દર્શાવવામાં આવશે? ચાલુ ખાતું. કારણ કે આમાં શું દર્શાવવાનું છે? ખાલી મૂડી ખાતાનું. બરોબર, એના પછી ખાતાની બાકી. અહીંયા હંમેશા કઈ આવશે? મૂડી ખાતાની કઈ બાકી હોય? જમા બાકી તો અહીંયા એક જ આવશે, અહીંયા અલગ અલગ થશે. બરોબર, ચાલુ ખાતું છે એની ઉધાર બાકી પણ હોઈ શકે અને જમા બાકી પણ હોઈ શકે. ઓકે, આગળ જોઈએ પાકા સરવૈયા. પાકા સરવૈયામાં ક્યાં નોંધ આવશે? બરોબર, જો ઉધાર બાકી હોય તો કઈ બાજુ મળશે? જમા બાજુ. જમા બાજુ મળશે, કઈ નોંધ કરવાની થાય? ઉધાર નોંધ. ઉધાર બાજુ કઈ થાય પાકા સરવૈયામાં? મિલકત લેણા બાજુ. અને જો જમા બાકી દર્શાવે કઈ બાજુ હોય? ઉધાર બાજુ. કઈ અસર થાય? ઉધાર અસર. હવે કઈ અસર આપવાની છે? જમા અસર. તો ક્યાં આવશે? મૂડી દેવા બાજુ. એટલે એ રીતના
બે અસર આપવાની થાય ઉદાહરણ જેમાં જેમ આપણે 11માં માપ થઈ ધીમી ગતિ અને ચલો અહીંયા સુધી કરવાનું છે એ બે વચ્ચેનો તફાવત છે અસ્થિર અને સ્થિર મૂડી ખાતા વચ્ચેનો એ તમારે એકવાર વાંચવાનું રહેશે ઓકે અને ખાલી હોમવર્કમાં આપણે બે જે આ ત્રણેય ખાતા આવશે ચાલુ ખાતું અને આ બે મૂડી ખાતા એ આપણે હોમવર્કમાં કરવાનું રહેશે ઓકે આજે અહીંયા સુધીનું રાખીએ બાકીનું હવે નેક્સ્ટ લેક્ચરમાં કરીએ થેન્ક યુ